ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજે મિત્રો હું તમને એક મહત્ત્વની વાત કહેવા જઈ રહ્યો છું, જે ધ્યાનથી સાંભળજો। આપણે ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં મુખ્ય સેવિકાની જે પરીક્ષા આવવાની છે તેને લેક્ચરની સિરીઝની શરૂઆત કરેલી છે, જેમાંથી 6 લેક્ચર આવી ગયેલા છે। 7 લેક્ચર છે, એટલે કે 7મો લેક્ચર છે એ ટૂંક સમયમાં હું તમારી સમક્ષ લઈને આવી। જ્યાં સુધી પરીક્ષા નહીં આવે ત્યાં સુધી હું આ લેક્ચરની સિરીઝ ચાલુ રાખીશ। જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ પર વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો તમે મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો તો મારી ચેનલ સાથે જોડાઈ દેજો। જ્યાં સુધી એક્ઝામ આવશે, જો કે એક્ઝામ ક્યારે આવશે હજી થોડી વાર લાગશે, પણ ત્યાં સુધીમાં તમારો તમામ અભ્યાસક્રમ કવર થઈ જાય એવા હું પૂરતા પ્રયત્નો કરીશ। નીચે મારી ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તે પણ જોઈ લેજો। ઉપરાંત ડિસ્ક્રિપ્શનમાં જે લેક્ચર આવેલા છે એમની પણ લિંક આવેલી છે। એ લેક્ચરની લિંક થકી તમે જોઈ શકશો કે મેં કેટલું સરસ કન્ટેન્ટ લીધેલું છે, બરાબર છે, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડે તેવું છે। તો એ પણ તમે ખાસ જોઈ લેજો। તો ખાસ જે મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તે લોકો લેક્ચર જોઈ લેજો। નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં લિંક। તમારો તમામ અભ્યાસક્રમ કવર થઈ જાય તેવા પૂરતા પ્રયત્નો હું કરીશ। તેમાં 6 લેક્ચરમાં આપણે જે મુખ્ય સેવિકાની કામગીરી છે એની પદ્ધતિ અને પ્રશ્નો પણ લઈ લીધા છે। ઉપરાંત ટોટલ 50 માર્કના ટોપ 50 પ્રશ્નો આવી ગયા છે। ઉપરાંત ટોપ 50 સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પણ મૂકેલા છે। ઉપરાંત એક યોજનાનો લેક્ચર પણ લીધેલો છે, તો તમે જોઈ લેજો, ત્યાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે, બરાબર છે। તો આ સિરીઝ આપણે જ્યાં સુધી પરીક્ષા નહીં આવે ત્યાં સુધી ચાલુ રાખશું, તો ખાસ તમે જોડાઈ જજો મિત્રો। થેન્ક યુ મિત્રો, આભાર।